વેલકમ ટુ ચેતુસ કિચન। તો આજે આપણે બનાવીશું અજમાના પાનમાંથી થેપલા। થેપલા તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ આજે અલગ રીતે અને મારી રીતે થેપલા બનાવજો। તો અહીંયા આપણે જો આ અજમાના લીલા જે પાન હોય એને મેં ઝીણા ઝીણા અહીંયા 1/4 કપ જેટલા કાપી લીધા છે, એટલે કે સુધારી લીધા છે। અને અહીંયા 1 કપ આપણે ઘઉંનો લોટ, જે રોટલી રેગ્યુલર બનાવીએ છીએ એ જ લીધો છે। 1 કપ લોટ લીધો છે અને બાકીના આપણા રેગ્યુલર મસાલા અને 1/4 કપ આપણે અજમાના પાન લેશું અને 1/4 કપ આપણે દહીં લેશું અને મોણ માટે તેલ, લોટ બાંધવા માટે પાણી અને સ્વાદ મુજબ મીઠું। તો ચાલો આપણે લોટ બાંધવાની શરૂઆત કરશું। જે તમને બતાવવા રાખેલ એ પાન પણ આપણે ઝીણું ઝીણું આપણે કાપી લેશું સરસ। તો અહીંયા આપણે 1/4 કપ જે આપણે અજમાના પાન કાપી લીધા એટલે કે ઝીણા સુધારી લીધા છે એને આપણે અહીંયા ઉમેરી દેશું। એક નાની ચમચી આપણે હળદર ઉમેરશું, અડધી નાની ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું, એક અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, 5 ચમચી જેટલું હિંગ ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, 1/4 કપ આપણે અહીંયા દહીં ઉમેરશું। આનાથી આપણા થેપલા એકદમ સોફ્ટ એવા થશે, 2-3 દિવસ સુધી એવા ને એવા જ રહેશે। જો ટ્રાવેલિંગમાં લઈ જવા હોય આ થેપલા, તો આ થેપલાને આપણે દહીં અહીંયા નહીં ઉમેરવાનું, અહીંયા 2 ચમચી જેટલું આપણે મોણ માટે તેલ ઉમેરશું। જો તમારે આ ટ્રાવેલિંગ માટે આ થેપલા લઈ જવા હોય તો આ જગ્યા ઉપર તમારે તેલનું મોણ વધારી દેવાનું, અને આપણે ઘરમાં ખાવા માટે બનાવતા હોય તો આને આપણે અહીંયા દહીં ઉમેરવાનું। તો અહીંયા આપણે દહીં આજે ઉમેરેલું છે, તો આપણે બધું મિક્સ કરી લેવાનું છે। અને આ અજમા પચવામાં ખૂબ સારા હોય છે, તો પચવામાં સારું રહે છે, પાચન શક્તિ વધારે છે અને શરદી ઉધરસમાં પણ સારું રહે છે। તો અજમા ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે। તો આજે આપણે અજમાના થેપલા બનાવીએ છીએ। તો સરસ આપણે જેટલું પાણી જોશે એ પ્રમાણે પાણી લઈને લોટ બાંધશું। અહીંયા તમે દહીંથી પણ બધો લોટ બાંધી શકો છો। તો અહીંયા આપણે 1/4 કપ દહીં લીધેલું છે અને બીજું આપણે પાણીનો ઉપયોગ કરશું। અહીંયા આપણો લોટ સરસ બંધાઈ ગયો છે અને હવે આપણે થોડું તેલ ઉમેરી અને લોટને કૂણવી લેશું અને 10 મિનિટ આપણે લોટને રેસ્ટ થવા દેશું। તેલવાળો કરી અને 10 મિનિટ આપણે એને રેસ્ટ થવા દેશું। તો અહીંયા આપણે લોટ બાંધ્યો તો એને 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ખોલીને લુવા કરી અને થેપલા બનાવી લેશું। હવે આપણે આના લુવા તૈયાર કરી લેશું। એટલા નાના નાના આપણે રોટલી જેવડી આપણે રોટલી બનાવીએ એવડા લુવા આપણે તૈયાર કરી લેશું। તો અહીંયા આપણા લુવા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે થેપલા કરી લેશું। આવી રીતે પ્રેસ કરી અને ગોળ લુવો તૈયાર કરી અને પ્રેસ કરી અને આપણે અટામણ વાળો કરી લીધો છે અને હવે આપણે થેપલા વણી લેશું। એવું લાગે તો પાછો તમે કોરા લોટવાળો કરી શકો। હવે પાછું વણી લેવાનું આવી રીતે। આપણે થેપલું વણતા હતા સાઈડ ઉપર આપણે તવી પણ તપવા મૂકી દીધી, તો હવે આપણે તવીની અંદર થેપલું ઉમેરી દઈશું। એ થેપલું થાય ત્યાં આપણે બીજું થેપલું પણ વણીને તૈયાર કરી લેશું। એવી જ રીતે આપણે બીજા થેપલાને પણ વણી લેવાનું છે। ચીપિયાથી અથવા તો તમે તવીથાથી પણ થેપલાની સાઈડ આપણે ચેન્જ કરી લઈશું। ઉપરથી આપણે થોડું તેલ લગાવી લેશું। તેલ પણ લગાવાય અને ઘી પણ લગાવી શકાય। જો ટ્રાવેલિંગ માટે જતા હોય તો તેલ જ લગાવાય, સારું રહે, અને ઘરમાં ખાવું હોય તો ઘી ફાવે તો ઘી
ઘીથી પણ થેપલા બનાવી શકાય. સાઈડ ચેન્જ કરી અને એક સાઈડ પણ આપણે તેલ લગાવી લઈશું. પાછી આપણે સાઈડ ચેન્જ કરી અને ફેરવી લઈશું. થેપલું તૈયાર થઈ ગયું છે તો ડીશની અંદર આપણે કાઢી લઈશું. આવી જ રીતે આપણે બધા થેપલા તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા અજમાના થેપલા તૈયાર છે. આ થેપલા તમે ચા સાથે, દહીં સાથે કે ગોળ કેરી, કટકી, છુંદો કોઈ પણ અથાણા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. એકદમ સોફ્ટ એવા આપણા થેપલા થયા છે. જો તમને હું બતાવું તો અહીંયા આપણા અજમાના થેપલા એકદમ સોફ્ટ, એકદમ કોણા એવા, ગમે તેમ વાળો એમ વળી જાય એવા આપણા મસ્ત એવા થેપલા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.